ટુલડા વેરાયટી 5 મહિના અને ઘણા મિત્રો એમ કહેતા હોય છે કે બાંબુ વાવીએ તો પછી વચ્ચે એમાં પાક લઈ શકાય કે કેમ, તો ચોક્કસ જે છે પાક લઈ શકાય. અને આ પહેલા વર્ષની અંદરમાં અમને જે છે કપાસનું વાવેતર કરેલું છે અરવિંદભાઈએ. એક ચાહ જે છે એ લીધેલો છે વચ્ચે સેન્ટરની અંદરમાં. કોઈ કાંઈ ચીજ કરી નથી. નીંદી લઈએ ને 2-3 વાર નીંદાઈ. ઉપર લઈ લઈને હા અમુકમાં વચ્ચે છે ને આમાં ઓલી બાજુ થોડોક મારે વાવેતરમાં ઓલા આપણે જે ઓલી થેલી હોય વિખાઈ ગઈ હોય તો પછી એમાં હરખું બેઠું ના બેઠું હોય એવું હોય ને બધું. કોઈક જીવાત બીવાત લાગી ગઈ હોય 5% તો વેરિએશન આવે. બહુ સરસ થઈ જાય બધા. એમને અમુક એમ આમાં આવડા મોટા વાવેતરમાં 5000 પ્લાન્ટ છે. આ બાજુ ગ્રોથમાં સલાહ એ કે છે કે આ ટપક રહી ને અરવિંદભાઈ, ટપક અત્યારે એમ ટપાડીને સાઈડમાં લઈ લેજો. ના એ વીટાઈ જાય, કાંઈ ન કરાય. શું કરે વીટાઈ જાય પછી પાછી પથરાય. બે બાજુ ટપક આવશે. આ બાજુ ના વચ્ચે ટપક છે ને નીકળે. હજી પારો બંધાય છે આમાં. હા હા હવે તમે ગણિત માંડો. આ એક માં આટલા સૂટ નીકળતા હોય. હજી આપણે 5 વર્ષનો વેઇટિંગ પીરિયડ છે. એમ તો ચેતનભાઈ ને જોઈને એવા ઘણા ઓછો કહેતા હતા, પણ અમને અહીંયા જઈને ઘણો વધારે. ચેતનભાઈ ની જમીનમાં તો બહુ ટોપના પેટના ખરાબ મત સારું કરો. હા સાવ ખરાબ જમીન. ખરાબ જમીન, પાણી એટલું સારું ને. આની જોવો છે આ ઘણો છે. હવે આ તમે આ એનો ગ્રોથ જોઈ લો. બધા રાઈઝોમ બંધાય તો આ શું થાય? આ જોવો છે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 67 68 69 70 71 72 73 74 75 76 77 78 79 80 81 82 83 84 85 86 87 88 89 90 91 92 93 94 95 96 97 98 99 100 101 102 103 104 105 106 107 108 109 110 111 112 113 114 115 116 117 118 119 120 121 122 123 124 125 126 127 128 129 130 131 132 133 134 135 136 137 138 139 140 141 142 143 144 145 146 147 148 149 150 151 152 153 154 155 156 157 158 159 160 161 162 163 164
13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 25 ખાલી 5 મહિનામાં ખાલી 25 બરાબર છે. આપણે ઉતાવળ નથી જો આનો ગ્રોથ અને આમાંથી ખાલી આપણે બે જ ઝાડ હોય, બે જ વાસ જોઈ છે. કેલ્ક્યુલેશન આપણું બેનું જ છે. હા, 25 માંથી બેનું જ કેલ્ક્યુલેશન ખાલી આપણે કરેલું છે. આપણે બે જ જોઈએ છે. આપણે ખેતી કરીએ છીએ તો ખેતીનું ગણિતમાં બે જ જોઈએ છે. બરાબર છે. બાકીનું ખેડૂતનું સમજી લ્યો. બરાબર. ના કરશે ધીમે ધીમે. ઘણા ખેડૂતોના એમ કહી શકાય કે દિવસની અંદરમાં 12 થી 15 જે છે કોલ અત્યારે આવવાના ચાલુ થયા છે. જ્યારે તમારી જેમ હું પણ ખેતીમાં અત્યારે નવો જ આની અંદરમાં જંપલાવ્યું અને બાંબુ રિલેટેડ જે વર્ક સ્ટાર્ટ કર્યું એની અંદરમાં આપણે દેખાડવું પડશે અલગ અલગ ફાર્મની અંદરમાં લગાડીને, તો માણસને એમ થાય છે કે હા અમારે થાય. જેમ ચેતનભાઈ એમની પોતાની જમીનમાં ફર્ટિલિટી નથી છતાંય જે છે એ અનફર્ટાઇલ લેન્ડ ઉપર જે કર્યું છે તો આજ ગ્રોથ ઘણો સારો છે. ત્યાર સુધી શું છે, બીજા બધા જે પ્લાન્ટેશન હતા ને ચિરાગભાઈ, એનું એક વખત કટિંગ હતું. જેમ કે તમે મિલી દુબિયા લીમડા વાવ્યા, એકવાર કાપ્યા એટલે પછી 5 વર્ષ 2 વર્ષ 3 વર્ષ રાહ જોવાની. બરાબર છે. પછી તમે બીજું કોઈ પણ વાવેતર કરો, નીલગીરી વાવો કે કોઈ પણ બીજા પ્લાન્ટ તમે વાવો, ઝાડવા કોઈ પણ જાતના વાવો, એ બધા તમે એકવાર કટિંગ કરો એટલે 5 વર્ષનો વેઇટિંગ પીરિયડ પાછો. જી. અને આ એક વખત તમે 5 વર્ષ પાર કરી, આ પેલું વર્ષ તો તમારું કઈ નકામું નથી જતું. બરાબર છે. બીજું વર્ષ ગવર્મેન્ટની 120 રૂપિયા પર પ્લાન્ટ સબસિડી આવે. બરાબર. બીજા વર્ષની હાઈટ તમારો ખર્ચો નીકળી ગયો. હવે વાહે વધ્યા 3 વર્ષ. હવે 1 વર્ષ તમારે વેઇટિંગમાં કાંઈ પણ થોડુંક આગળ પાછળનું થયું તો વર્ષ તો માઠા 5 વર્ષમાં એકાદું તો એમને આવે છે નબળું તો. બરાબર છે. તો વાહે વરદીનો જ વેઇટિંગ પીરિયડ આવ્યો. પછી 5 વર્ષ પછી કન્ટિન્યુટી છે ને, છે જ. એ આખી આપણે જોવાનું રહીએ ને એવું છે. ડ્રીપ છે, મહેનત કરવા વાળું કઈ છે નહીં. જે દી ભાગ્યવાળાને મન થાય તે ચાલુ કરી દઈએ. 2 દી 1 દી કલાક 1.5 કલાક 2 કલાક. કોઈ ટાઈમ ફિક્સ નથી. ટાઈમ ફિક્સ. પાણી પુષ્કળ છે, જે સગવડ રાતે વરસ જે મન પડે તે નાખી દે પાણી. ઓકે. પાણી તમારે 8 કલાક જ આવતું હશે? પાણી લાઈટ 8 કલાક જ આવતું? 8 કલાક. આવડા ગ્રોથમાં મેં અત્યાર સુધીમાં
2 વાર ખાતર આપ્યું, મુઠ્ઠી એટલે 50-50 ગ્રામ બરાબર. છે. એમોનિયમ સલ્ફેટ, યુરિયા અને પોટાશ ત્રણેયની એક 50-50 કિલોની થેલી લઈ ત્રણેયને મિલાવી અને મુઠ્ઠી 2 વખત રાઉન્ડ નાખ્યું છે કે ખોદીને નાખ્યું? ના, ખોદીને નહીં, સાઈડમાં ખાલી આમ રીંગ જ ગોળ. મોટા થોડાક નાનાથી જરાક મોટા થયા પછી 2 વખત અને 1 વખત એમોનિયમ સલ્ફેટ લિક્વિડ આમાં ડ્રીપમાં પાઈ. એક જ આ મારો અત્યાર સુધીનું પ્રોસિજર થઈ. બાકી પેસ્ટિસાઇડ દવા બવા કોઈ જાતનું નથી આવતું. અને બીજા નંબરમાં આને રોગ નથી લાગતો એનું પ્રૂફ એ જોવાઈ ગયું કે આ કપાસમાં ગરો આવ્યો હતો. હા છે જ અત્યારે આ બ્લેક કલરનો નીતરતો હતો કપાસમાં. બરાબર છે. અને ગરો એવી ચીજ છે કે બધા છોડને લાગે, ગમે ત્યાં ગમે ઝાડવું હોય ને એને લાગે. આ વાંસને નયા પૈસે ટચ કર્યો નથી ગરાએ. બરાબર એટલે છે. એનો મતલબ આને કોઈ દવા જીવાત એક જ દવા છે. દવા જ નથી. પોતે જ દવા છે. ભગવાનના વરદાન વાળી ચીજ. આને કઈ કરવાનું છે જ નહીં. દવા એટલે ઈ પાકું થઈ ગયું એમ. નકર ગરો આને લાગુ પડવો જોઈએ. સાંભળી વસ્તુ નથી, અનુભવ થઈ ગયા. આ બસ આપણે હવે જોઈએ. કોઈને પૂછવાનું થતું હવે નથી. કોઈને પૂછવાનું હા, નથી. હજી કઈ થતું અમારે થતું કઈ. બરાબર છે. આગળમાં જો આજે આ કપાસમાં ગરો દેખાય છે. બધે છે. પછી આ એક અલગ કયો હે? આ એક એમને નીકળી ગયો, આવ્યો એમાં કાંટાવાળો વાંસ છે ને, હા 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 એ ચાઈને રાખ્યો. હા બરાબર, ખબર પડે ને આપણને ગ્રોથ શું છે કેવું છે. કાંટાવાળો છે. બરાબર. તમારી વાડીએ છે ને માયલો છે. અહીંયા મારા સામે નહીં નાખી કટંગાની જ છે. ઓકે. જો આની અંદર બીજો આ તમારે રેડ પાણી પાવો છો એની થોડીક આસર દેખાય છે ને સફેદ સફેદ. પછી પાણી બે બાજુનું કપાસનું કપાસનું પાણી ડ્રીપું હોય ને. આવતું હોય ને, પછી ખાતર નાખ્યું હોય એટલે થોડો જાજો ક્ષાર પાણીમાં આવતો હોય. આમ તો જો આ મસ્ત લીલી શું કહેવાય લીલી સેવા. હાલો ભાઈ આવ્યા તો કોણ હતું? ભીખુભાઈ ને? હા, ઈ બોલાવે ને ક્યાં છે? હમણાં આવશે ઈ. એમાં શું આમાં જમીનનો ફેર પડે ને? ના ના અહીંયા અમારી બાજુ લીલોતરી સારી છે અને જે સૂટ રહી ને સૂટની સંખ્યા વધારે છે. આપણે 5 તેરી 15 ગણવાના, 18 મહિના થયા આપણે, એટલે 3 સ્ટેપ ગણીએ. એમાંથી પહેલું સ્ટેપ જ પાર કર્યું છે, ત્યાં 25 સૂટ છે. તો હવે બીજા ડબલ ગણતરી કરી, ભલે આપણે એમ ન કરીએ કે સૂટું વધશે, એની સામે એની મેચ્યોરિટી પીરિયડ અને હાઈટ જે છે એવડી જ ગ્રોથમાં આવશે. પણ આ 25 છે તો એની સામે 50 તો આરામથી થઈ જશે. એ તો આરામથી થશે. અસર તો બધી વસ્તુ ફેર પડે. જમીન પાણી અસર તો કરતી જ હોય ને ગમે જાણવા. બિલકુલ. પાણી જમીનનો તો પ્રભાવ થોડો સીધી વાત છે ને. એટલે અમારે તો સામે પવન હાલવાની વાત છે. હારી જગ્યા થવું કરતા હોય નવી જમીન હારી કરીને કઈક આપણે. હા હા, કઈ વાંધો નહીં, બોલા. હા હા હા. એમાં કેમ ભૂરી ગયું? છે ને સૂટ ખુલેલું છે. સૂટ તો નીકળે છે. ટુલડમ મેં તો ગયા છે જોઈ નોંધ કરી. શિયાળામાં ચાલુ હતું, કન્ટિન્યુ આખો ઉનાળામાં ચાલુ હતું. 365 દિવસ સૂટ નીકળે સામે. હે અચ્છા, મેં નોંધ કરી હતી 365 દિવસ અંદરમાં આવી જાય. સુભાષ ભાટિયાને ફોલો કર્યો મેં. બીજી જગ્યાએ બધે જોયા. મારા ઓરિસ્સાનો મારો બેઝ આખો 40-45 વર્ષનો, અને ન્યાય પ્લાન્ટેશન બધા મેં જોયા, ઓરિયન્ટ પેપર મિલના. અને આ ભાટિયાએ ભલામણ કરી. એ સિવાય મેં 12 ઓસ્ટ્રેલિયામાં વાન બધી જગ્યાએ જોયા. જે લાંબા ગાળાનું આયોજન આપણું આ 40 વર્ષનું આયોજન મિનિમમ. બિલકુલ. હવે એમાં આપણે માટે બધું નવું છે. હું કોઈને સલાહ ના આપી શકું કે 5માં વવાય કે 7માં વવાય કે, કારણ કે આ ખેડૂતનો સબ્જેક્ટ છે. ખેડૂત કોઈને ભરોસે બંદૂક ફોડી દે ને બિચારો દુઃખી થાય. ના આ તો મારું તમારા વ્યૂ લેવલે એમાં શું છે, અમે લોકો અત્યારે 35-40 વર્ષનો પીરિયડ હોય ને તો આ 12/10 ને બદલે 12/8 કે 7 તમે રાખો તોય ચાલે, પણ એથી ઓછું તો ના જ. ઓછું નહીં. બરાબર છે. કારણ કે આપણે જે ઓલો ગ્રોથ જોયો એ 6 વર્ષ પછીનો ગ્રોથ છે. એમાં પછી તમે 4-5 ફૂટમાં તમે નાખી દીધું, ન કાઢીએ, અને કાં પછી બાંબુ પાતળો થાય.
તો આપણને બેનિફિટ ન મળે. માર્કેટમાં આપણે વેચવો છે ને. બરાબર છે. કેલ્ક્યુલેશન એનો સ્પેસ અને એની જાડાઈ ને મોટાઈ હોય તો તમે ગમે ત્યાં તેની કિંમત પૂરી લઈ શકો. બરાબર છે. એટલે હળિયું ને પાતળું ને હોટી જેવો હોય તેમાં ન માલ નીકળે, તકરાર થાય તો એના લેબર ચાર્જ ને કટિંગ ને બધું વધતું જાય. બરાબર. અને ઓલું તમે વહેલું મોડું કરો તો જાડો ને થતો જાય, બધી બાજુથી એને ગ્રોથ મળે, કારણ કે આ વાસ તો સીધો જ થવાનો છે. અને આપણી જે રિક્વાયરમેન્ટ છે ઈવડી તો 140 માં 2 પ્લાન્ટમાં આપણું પૂરું થઈ જાય. હા, પૈસાની દ્રષ્ટિએ તો ઇકોનોમિકલી તો એમાંથી આપણે રાઈસ થઈ જાય છે. એકાઈ લાખ રૂપિયાની સોચ કરવી નકામી છે. બરાબર છે. ખેડૂત હિસાબે આપણે ગણતરી કરી તો ભાઈ 20,000 ની જનરલ ઉપજ થાય તેના કરતા 35-40 થાય એટલે ભયો આપણે માટે. બરાબર છે. પછી તો કિંમત વધતી જાય, કોસ્ટ વધતી જાય, એમ તમને ભાવે વધતા જાય. બરાબર. એટલે એ નુકસાની આવતી નથી. જો તમે ગીચ કરો તો લાંબે ગાળે નુકસાની થાય, પછી તમે કાઢી ના શકો, કરી ના શકો, વાવી ના શકો, કાંઈ નહીં. કા પછી તમે ડીપ ફોરેસ્ટ કરી નાખો, હાવ પાસે બધા વાવી દો, જેટલા નીકળે એટલા એક સાથે કટિંગ કરી લેવાનું. બરાબર છે. તો તમને પ્લાન્ટમાં ના પોહાય. પ્લાન્ટની કોસ્ટ વધી જાય ને ખોટી રીતે. આને કટિંગ કરીને પછી હાર્વેસ્ટની અંદરમાં કાંઈ તકલીફ જેવું ખરું કે ઇઝીલી જે છે હાર્વેસ્ટ થઈ જશે? આનું હાર્વેસ્ટિંગ હાવ ઇઝી જ છે. આપણને જો 100 રૂપિયા વાંસની કિંમત આવતી હોય, બરાબર, તો 10 રૂપિયા કાપવાના દેવા પડે તો પોસાય. બરાબર છે. લાંબી પીએચડી કરવાની વાત જ નથી. વાડીએ પુગાડી દે તો એને લેબર ચાર્જીસમાં 300 વાળા હાજે 30 વાળા કાપી લે તો 300 મળતા હોય તો એનો હાજરો થઈ ગયો ને. બરાબર છે. 12 મહિના કામ આવે. ઉધડું જ આપવાની વાત છે. બરાબર. હાર્વેસ્ટિંગમાં ટુલડામાં હાર્વેસ્ટિંગનો કોઈ પ્રોબ્લેમ નથી. ટુલડામાં ઈઝી રહે છે હાર્વેસ્ટિંગ. કારણ કે આ હળીને નોટ લાંબી જ થાય છે. બરાબર છે. કંઈ થતું જ નથી. 2 વાળા કરવાના ખેંચવાના જ છે ખાલી. બરાબર. હવે પછી તો આમાં તો હાવ નવી દુનિયા છે, ખેલ છે. અનુભવ કરવાની વાત છે. નહીં તો કોઈ પણ વસ્તુ નવી આવે જ્યારે ત્યારે જે છે શરૂઆત જેને કરી હોય એને દરેક રીતે જે છે અલગ અલગ વસ્તુને આમાં તો આ બાજુ આપણે નીકળી આ વચ્ચેનો ભાગ આવ્યો ચિરાગભાઈ. હા, બરાબર. અડધું આની કોર, અડધું આ વચ્ચે ગ્રીપ છે. આ અમારો ભાઈ સૂર્યો, આ વાળાનો પ્રણેતા. હા, શું વાત છે. આખી મહેનત ને માવજત ને મેન્ટેન કરીને વાવેતર કરનાર ને એક બાપા છે બીજા. 2 જણા આખી મહેનત આ બધાની. બરાબર છે. આપણા તો આશીર્વાદ જ છે. કેવી રીતે વાવેતર કેવી રીતે કર્યું હતું જ્યારે પ્લાન્ટ આવ્યા ત્યારે કોથળીનું? એને આમાં ચવડું મારીને ખાડો કરી રાખ્યો હતો આખા. બરાબર. પછી કોથળી આમ ફાડીને ખાડામાં કોદાળેથી પાછો ખાડો ગયો. હા, એમાં મૂક્યો. બરાબર. આમાં પાણી ટપકમાં પછી હારે કઈ દીધું હતું ત્યારે? ખાતર કે કઈ દીધું હતું એ સમય? આમાં ખાતર નતું દીધું, ચોમામાં વાવ્યા કાઈ નતું કર્યું. એમને કાઈ કર્યા વગર સીધા જ વાવી દીધા હતા. કોઈ ચીજ કરી નથી. ઉથલ વરી જાય એટલે 2 બાજુ ધૂળ પડી જાય ને. હા, એટલે ઢોરિયા જેવું થઈ જાય. એમાં આપણે આને ભાઈ ચેતનભાઈ સલાહ દીધી હતી, કાંઈ નાખતા જ નહીં, કાંઈ કરતા જ નહીં. એકચ્યુઅલમાં તો ઈ જ છે, ખીચામાં હાથ નાખવાની વાત જ નથી આવતી બાંબુમાં, સીધી વાત છે. બરાબર ને વસંતભાઈ? બરાબર છે. દોરી બાંધી એ લોકોની બુદ્ધિમાં 10 ફૂટનું માપ એવી રીતે થયું કે દોરી લીધી, દોરીમાં 10-10 ફૂટને અંતરે પ્લાસ્ટિક બાંધી દીધું, ગાંઠું મારી દીધી. બરાબર. એટલે આમ દોરી મૂકી દીધી એટલે 10 ફૂટનું એમને માપ થઈ ગયું. સમજાઈ ગયું. ત્યાં કોદારી મારીને ખાડો કરીને સીધે થઈ ગયું. પણ જો કાંઈ વાંધો થયો 60 લાખ ઓલું કાંઈ નથી નાખવું, આપણે કાંઈ ખર્ચો કરવાનો પછી કેમ વાત છે. અને વચ્ચેનો કપાસ એ તમે જોઈ લ્યો. ના, વચ્ચે કપાસમાં ગ્રોથની અંદરમાં કઈ ફેર જ નથી. પહેલે વર્ષે તમને કોઈ લોસ આવતો જ નથી. બરાબર છે વસંતભાઈ. આ આખે આખા હોહરવા જુઓ તમે. ના ના, ગ્રોથમાં તો કઈ વાંધો જ નથી. આપણે જે વાત કરતા હતા ને 2 વચ્ચેના અંતરની ને એની, અમને પાણી સારું છે એટલે પાણી સારા પ્રમાણે એમને જે ગ્રોથ ને એ બધું મળવું જોઈએ ને એ ઇઝીલી મળી જાય. એટલે આપણે ફિક્સ સિસ્ટમ ક્યારેય નહીં રાખી શકીએ કે આમાં 7 ફૂટ અંતર રાખવું કે 10 રાખવું. જે તેના એરિયાના જમીન પાણી જે રહ્યા ને એના ઉપર એના 12 તો રાખવાનું. ના, એ તો અમે 12-13 જ બધે કહી છીએ કે 12-13 પ્રમાણે હોય તો જ એ સુટેબલ રહીએ છે. ભલે પછી તમે મિની ટ્રેક્ટર હલાવીને કરો કે મોટું ટ્રેક્ટર નાખીને કરો, પણ એ તો જોઈએ. બરાબર છે. બધા આમાં કન્ફ્યુઝન છે. આમાં શું કરવું? નહીં, એમાં 8 કરવા દર એમાં 7 થી 10 એમાં લેન્ડ જે છે એ જોઈને એમાંથી કેટલું નીકળી શકે છે ને.
આમાં પછી આવડી આ નળી છે ને કપાસ વાળી ઈવડી આ બાજુ આવી જશે. સમજાઈ ગયું, બે બરાબર બાજુ છે. એક એક નળી થઈ જાય, ડબલ નળી થઈ જશે. આનો ગ્રોથ સારો દુસરે હજી આની ઓરિજિનલ મજા તમને છે ને આ શિયાળો પૂરો થાય ને પછી 2 મહિને અત્યારે હજી આપણને આ શિયાળામાં કોઈ ઝાડનો ગ્રોથ કાંઈ ન થાય. આ 2-3 મહિનાના સ્લેક પીરિયડ જ કહેવાય. બરાબર છે. કપાસ નીકળી જાય, એકવાર હાથી બાતી હાલી જાય અને પછી જે પાણી થાય ને જરીક ગરમી ચાલુ થાય ને પછી જે છે એક સાથે નીકળશે. શું કેવું તમે? અને તેમ છતાં અરવિંદભાઈ જે આમાં જોવામાં આવે છે, એકચ્યુઅલમાં શિયાળાની અંદરમાં સૂટ ન નીકળવી જોઈએ. પણ તમારે સૂટું તો શિયાળામાં જે છે નીકળવાની ચાલુ છે. એનો મિનિંગ એવો છે કે એ અંદરની જે કામ કરવાની થિયરી રહી ને એની એ ચાલુ જ છે. ભલે ઉપરનો ગ્રોથ જે છે અત્યારે અટકતો હોય છે, પણ નવી બ્રાન્ચો જે છે એ નીકળવાની ચાલુ રહી છે. આમાં બબે દાણા નીકળે. હા, નકર આવ્યા હતા રોપા બે જ હતા ખાલી. બરાબર. બે હરી જ હતી બધી. બરાબર છે. અને આ 5 મહિનામાં આ પ્રમાણેનો ગ્રોથ આવે. મહિને ફૂટ. ના, એ તો સીધી જ વસ્તુ છે. મહિને ફૂટ અને કાયદેસર મહિને હાઈટ. પછી જો તમારે અમારી જેવી જમીન હોય, સાવ પાણી ખારું ને જમીન ઠીક તો 0.5 ફૂટની હાઈટ. સારું પાણી હોય ને જમીન ઠીક હોય તો 1 ફૂટની હાઈટ. પાણી ને જમીન બે કામ આપે તો 1.5 ફૂટની હાઈટ. સારી જ કહેવાય ને એકદમ. આની રમત તો આવતા છે બહુ થાય. વાલ નાખ્યો હોય ને તો નડી ગયા સાફ કરી નળ ખોલો સીધી સાફ થઈ જાય. દરેક નળી જે રહી ને ખોલવું ને ઓલું સીધું વાલ હોય તમારે બાંધવું નહીં, કઈ કરવું નહીં, સીધું અહીંયાથી થઈ જાય. સમજાવ કારણ કે છાર તો રહેવો તો ઉનાળામાં પાણીમાં છાર તો રહે જ, કે બંધ ન થાય. નડી ચોખ્ખા થાય આપણા. આમાં જે છે ને જોવાનું એ રહીએ 3 કે 4 ઝાડવા એવા પકડી લેવાના જેમાં સૂટ ઓછી હોય અને 2-3 ઝાડવા એવા પકડવાના જેમાં સૂટ જાજી છે. અને પછી બેયને 1 કે 1.5 વર્ષ સુધી નિયંત્રણ જોતું રહેવાનું. એકમાં સૂટ વધતી જાય છે, એની થિકનેસ કેટલી વધે છે, અને ઓલામાં ઓછા છે એની થિકનેસ કેવી વધે છે. બરાબર છે. આ સૂટ નીકળ્યા જેવા ભાગે છે ને